વિધિના લેખ કોઈને છોડતા નથી. ભગવાન જેવા ભગવાન રોમને કાલ ખબર નથી કે કાલ ગાદી મળશે કે વનવાસ મળશે. દુનિયાનું કીધું ના કરાય આપણી માતા કે એટલો પગલો ભરીએ તો પેઢીએ વખો ના. દુઃખ પડશે ને દેરું ભરશે. વખો પડશે ને માતા હો ભરશે. કે કોતર ધીમે ધીમે મને ગણ પાણી આવશે. જેટલો લીલો પોનસ એટલો હુકો થવાનો છે, ખરવાનો છે, એ બધું નક્કી છે. પણ કે હાચી માતા પૂજી છે તો પેઢીઓ સુધી તમારું નામ અમર લખતી જશે. કે પેલાની શિકોતર જબરી હતી એવું નોમ અમર થઈ જશે. ભોગો કે છે મન વિતેલું હું જાણું છું, તમને કશી ભોન નહીં. એ ઘણા વરહથી મારા ગોગાની નયા કોઠીઓની ઓળખો નહીં પડી લ્યા. ભાઈ તમને તમારા રૂપિયા વાલા છે, મોનવી રૂપિયો પાછળ દોટ મૂકસ. મને બાપજી ગોગાન મારા વેણની કિંમત છે. આજ તો ગોગા તારા ઘેર લાખો કરોડો નો જગન છે. તમે મોનવી જેવા થાહો તો ભવે ભેડું નહીં થાય. તમે માવતર છો, તમારે ખંચેરીને મને ખોડ લેવા પણ શિવો ગોગા. આ રાજા માતા શિકોતરની તમારા શરમ ભરવી પડશે. ગુનો કર્યો તો ગોઠિયો એ કર્યો, અમે કોઈ તમારો ગુનો નહીં કર્યો. પંચ બેઠ્યા વહીને પંચ કહેવાય, પંચ એટલે પરમેશ્વર. આ પોંચોની આબરૂ તમારા રાખવી પણ તમારા ગોઠિયોને ખંચેરીને ખોળ લેવા પડ. એ ગોઠિયો હું તમારા જેવો થાતો નહીં. હું ધરતીનો ધણી શું વગાડો રે. કે જે દાળ દરિયામાં વલણો વલોડ્યો, દેવન અસુરનો યુદ્ધ ખેલોડ્યો. એ વલણો માંથી ઝેર ઉત્પન્ન થયું. એ ઝેરનો પીનારો શંકરના ગળાનો શણગાર મારો ગોગો સલ્યા. કે દેવાધી દેવ મહાદેવે મન ગળામાં સ્થાન આલ્યું છે. હું ધરતીનો ધણી છું, હું કાશીનો વાસી ગોગો સુલ્યા. રાજા બનાયા શિકોતર, રાજા બનાવી ફેરવજે. ચમકા પિંડુ ભાઈ વિનોદ ભાઈ
જેને રાજા માતા સિકોતરની મોહણી કનુભાઈ લાગી હોય ની પ્રકાશભાઈ હાથ પેઢીઓ જય તરી જઈ દુનિયાની તમે સંભાળ ના રાખતા જલા ભાઈ હું સિકોતર જબરી છું મારા સિકોતર નું તપ જબરું સલ્યા કોઈ દાડો તમારા વહવી વેળા નહીં આવા દુબળો દાડો નહીં આવા એવું મારું કમલી વાળાનું ધર્મ છે એવું મારું રાજા માતા સિકોતર નું તપ બોલા છે મારા બાપજીની ભક્તિ બોલા છે કે પરોડિયાના 4 વાગ્યા વઈ બાપજી કોઈને જોણ હોય કોઈને ના હોય ઘડી માળાયો બાપજીએ ફેરવેલી છે 10 બાય 10 ની રૂમમાં તકલીફ વેઠેલી છે દુબળો દાડો જોયેલો છે સવારનું રોધેલું રાતે ખાધેલું સાઈનું પરમણ સલ્યા દુઃખ વેઠ્યા વગર હારો દાડો આવતો નથી તું બનતો અમારા રૂપિયા જોતા નથી તું અમારી હાચી મૂડી